સંજયભાઈ હા બોલો દિશા ઉધી એલા પણ કાઢું છે પણ કેમ માર પાસે સોપડી નથી લાયસન્સ પણ લેતા તડકો છેલ્લો પડાવે લેતા ઈ તો મારે ઓળખણ છે ઘણીએ હાલ તો મોમાં ઉભા હોય નહીં હોય હતા આપના કજીએ ના હોય કહેવા દો હેડો પ્રેમજીભાઈ આખા બેજી થોડા એટલે અંતાઈ સવારે રોકશે પાહા રોકે તમે આ ગાડીયાન કેમ બેહારી છે અમાર પણ હું કરું તમ અલા ઉતરી જલા વેલું છે લે આવા જો ને હવે અલા આપણ રોકશે આજે બરા 10 રૂપિયા ભાડું તો 10 રૂપિયા નહીં લેવાના ની શોર્ટ છે મોટી ઈ તો હું શું કે તમારે દા બધું પૈસા હું ભરી શું તમે શું તમાર શું ઓળખાણ છે ને ઓળખાણ છે મારે શું ઓળખાણ છે એમએલએ ઓળખાણ હવે અમાર ઘરે ચા પીવા આયા તો કોણ પીવે અલા કોઈ ના આવે તમાર ઘરે જવા જો અલા હું હારું કહું છું ઉતરી જો તાપ પડે માર મગજ ચૂકા બગાડો અલા પણ અમાર મગજ જા હમણાં ની દંડ ભરવો પડશે કોણ ભરશે તમે જવા જો હળજી જવા જજો ભરશો તમે ઓય ભરશો પાકું પાકું ફાઈનલ ફાઈનલ બન છો કઈ બની જાય શરમ લાગી હતી પણ ત્યારે તો ઓય બીમાર છે એટલે કહું રહેવા દો તમે લે તાવ આવતો નહીં તાવ ઓય જો આપણે બિહાર તો કરાય પણ એ ભાઈ આટલી ચિંતા ના કરો બળતરા ના કરવાની કે પૈસા હાથું બોલાય છે બળતરા તો થાય જ કે પૈસા ભરવા પડે છે હોય પૈસા કેના કન પડ્યા ગાડી તો હું ભરી ભરાડો અલા તમે તો સાચી વાત તમે પૈસા વાળા છો અમે પૈસા વાળા નથી શું કરશો ને ભણો તો તમે બાઈક આવે પોલીસ વાળા આવે કાયદા ગાડી નો મારા બેન છો કે મારા પાસે પૈસા નહીં પાવો એ સુરેશભાઈ અમે પોલીસ વાળા ઓળખેડ છે તમે દાવા જો પોલીસ વાળા કોઈ નહીં કરે તમે દાવા જો તાપ લાગે આપણને મોમાં ઉભા માની છો કે નહીં કોઈ નહીં કરે તમે દાવા જો અરે પણ નથી પૈસા માર પાસે બાઈક નહીં પકડવા જો તમે દાવા જો અલા બાપુ મને રોકશે શું કરશું મેં મનાલો તમે બેઠું બેહારી છે બેઠું સોનું મોનું આવ્યું છે એટલે હવે એટલે આપણને રહેવા દે ને બેવન પૈસા ભરવા પડે ચોખ્ખી વાત છે ભરવા પડે ઓળખેણ છે મારે કેની ઈતો છે માર ઓળખેણ હેડો દાવા જો અને ભરવા પડજો ઉભું રાજુ હું ભરી ભરા માન જો કે ઉભું રાજુ તો ગાડો છે ઈબ બીબ કોઈ નહીં પાવ માર જોડે તમારે ખાવાનું બાર મું નહીં ખાવું કોણ માર ખાઈ તમે તમારે ખાવાની બાર મું નહીં ખાવું ઉતરી જતા ઉતરવું હોય તો મુકાવ ચોખ્ખી વાત છે હવે તો જવા દઉં એ ભાઈ મારું શું આજ તો હવાની વાતો પણ કોઈ ધંધો છો નથી કોઈક હાથમાં આવી ગયા હોત તો વગ્યા તો થોડી કાઢો હવાની વાતના તો ચા ના વખત કેટલા ઉંદરા બોલે છે આવેલા છે સાઈડમાં કરો સાઈડમાં આવો સાઈડમાં કરો હું તમને કીધું હતું ને સાઈડમાં કરો સાઈડમાં આવો તમે સાહેબ આપણે ઓળખેણ છે ઓળખેણ હોય તો તમારા ઘરની આ તો બીજા છે આ તો ગાંધી હું તમને શું કીધું હતું આવજો હું એડો બીજો અલા જો તમારે જો જવાનું તેને તેને ઉભો આવો લાયસન્સ લાવો લાયસન્સ નહીં સાહેબ ઘરે પડ્યું હોય ચોપડી ઘરે પડી પીછી લાવો પીયુપી માર ઘરે પડી પાઇપ હાડિયામાંથી તો હારો નીકળે કેટલું પ્રદૂષણ ને ઈરી પીવું મારા પર ભૂસ એટલે બુશમાં હશો તો બાઈક કયો તારો બા સારું કરજે તમારા પાસે કોઈ લાગતું નહીં પીછી લીધું અરે તું છે ઉડે જે બેટા તમે છે ઉડે એને ના ઉડો મને ખબર ને બાઈક તો છે હું નહીં બેહું હું ભય ના બેહું મકા ના પાડ્યો કોઈ બેવાનું ના પાડ્યું તું ના પાડ્યું તું નહીં બેવું નહીં બેવું ચમ બેસી જો સાહેબ આરે ઊંઘો ને ઢાઢા પડો દાદા માન નહીં પડું નહીં ફોટો એ બાઈક તોડો મારો બાઈક તોડો સાહેબ બાઈક ને શું તો તમને આજે નહીં ના દો તમારી પાસે કોઈ કાગળિયા નથી તમે બધે કાગળિયો ઘરે પડ્યા પણ ઘરે ના કહો લઈને ફરો બાઈક ઘરે મિલી આપણે શું આયા દવાખાને જવાનું તો ઉડી હેડે તો ભાડા બેઠો છું પૈસા હાલ્યા તો તારે તો હાલવાના મેમો વાર છે ના મારા નહીં પાડ તમારા પાસે એક કાગળિયા નથી ઘરે આ બાઈક મને લાગે છે શું હા સાહેબ છોડીને નહીં નવું લાવ્યું છે હમણાં ચોરી નહીં ને પાડી ખોટી વાત તમને મોટા પાયે દંડ થશે અને
મોટા પાયે મન લાગે છે બાઇક ચોરીનો દંડ નહીં આલો ને તો હું બાઇક ડિટેન કરી થોણે લઈ જાશું બાઇક અને તમને બે ને થોણે લઈ જાય અને થોણે તો પછી શું થાય તમને ખબર છે? નહીં ખબર તો ઉભા રહો, હું તમને ટેલર થોડું આલો. ના ના, તો ખબર ના હોય ટેલર સાહેબ બોલો ને એમાં બોલો આ મોટો દંડ પૈસા વાળો બધે દંડ થાય. કેટલો? દંડ થાય 50. કેટલો? 50,000. એટલે 50,000 હોતો હશે તો બાઇક હું ડિટેન કરું પછી તમે ફટાવા આવજો હો. સાહેબ રહેવા દો ને યાર. સાહેબ એ બીજા આવે બીજા પકડો અમને થોડી મેલો તો આપણે ચા પાણીના 500 રૂપિયા આલો ચા પાણીના પૈસા. એટલે તું મને દીશો તો સમજે છે ના સાહેબ એટલે પોલીસ ની તું ના, ના, સાહેબ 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 કાયદેથી કરો તમે તાર અમે ભરશે બરોબર. દંડ થાય તમને. હા પરસે ભરો સાહેબ ઈને પૂરેપૂરો દંડ લો જેટલો તમારે એવો જ પડશે, સાહેબ. કાગળિયા નહીં હોય તો એનો દંડ એટલો જ થાય લેવો જ પડશે કાગળિયા નહીં હોય તો એનો દંડ એટલો જ થાય છે. હા સાહેબ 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 આ તો ડ્રાઈવર રાખેલો છે મારે બધું છે સાહેબ આ લાયસન્સ છે આ કાગળિયા છે બધું છે અને હેમલેટ હેલ્મેટ તો સાહેબ ડોક્ટરે મને ના પાડે છે સાહેબ બે દંડા મારજો ને કાલે પહેલા પૈસા ડોક્ટર ના પાડે રૂપિયા છે હોય સાહેબ હા છે પીયુસી છે જોઈ લો તમે કાગળી જોઈ લો. સાહેબ મારા કાકા ના પાડ્યું કે કાગળ લઈને ન ફરવાનું કાકા બાઈક લઈને જવાનું ના નહીં પાડ્યું? દવાખાને લઈને ગયો તો સાહેબ ચલા વખત ગયો દવાખાના વાળો ભાઈ છે વાત. પૌડી હેડ્યો તમે તો અમે શું કરો તમે એવા ભાઈ લઈને સાહેબ આવ્યા છો? સાહેબ સાહેબ અમે નીકળ્યા અમે હા તમે નહીં અમે નીકળો સાહેબ. રેડી, રેડી. સાહેબ આ પૈસા પકડાય આ ભાઈ છે ને લાયસન્સ કે કોઈ સાહેબ છોડતું મત બેટા સાહેબ આ બાઈક તો ચોરી ના દે મને બાઈક તો ચોરીનો માલ છે આ તો હાલ તો મોર બોલાયા છે હા. કોણે કે નાજે બાજુ મોર સાહેબ સાહેબ બદનામ કરી કપાળમાં ઊંઘી ના કહેવા જેવું બરી મારો તો સાહેબ શરીફ લાગે છે પણ આર્યો સોર લાગે ના ના મોર ચોરીનો માલ છે જેમ કે જેમ ગુંડા લાગે છે. એમ નહીં સાહેબ જેમ બાઈક હોય તો કાગળિયા બધે બા હોય જ. સાચી વાત છે. ઘરે કોઈ ના મેલી ના આવે ના ના એ તો હું કેમ કે આ સરકાર નવા નવા કાયદા કાઢે એટલે બધી વસ્તુ બધો કાગળી બધું પાસે જ કાંઈ જ રાખે રાખે છે પણ આ બાઈક એટલે આ બાઈક ચોરીનું ચોરીનું જ લાગે છે હા ત્રણ જણા પેલો ઊભી કેમ હેડ્યો ચોરીનો આ માલ છે આ ભાઈ થોડો ભોળો લાગે છે કાગળી રેડી અમે તમે હા, તમે તમે નીકળો. નીકળો. અને કોઈ જરૂર ફોન કરે અરે ઓકડે તોય ફોન કરજો અને કાગળી કરી લઈને વાટો પૂછ્યો હોય ના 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 એ તો આ ફેરે હું એને વગે આલશું એટલે હવે બીજી વાર તો લગાવે તો બાઈક લઈને જ ઘરથી નહીં નીકળે. તમે સાહેબ અમે કાગળી સાહેબ વાઈન છોડ દો મત હો સાહેબ હા, વાઈન તો એ તો મત છોડ દો સોના લઈને અને આપણે જા જડો અને મોર બોલાવડીએ તમે હવે એમલેટ પહેરો ડોક્ટરે ના પાડી તમારે કઈ એટલે તમને ના પાડ્યું છે હું તો ના નહીં પાડ્યું. પણ સાહેબ કીધું ના પાડતો હતો. ટેબ્લેટ મોટું પડાય આપની નથી પીવડાવવું ભાઈ ચાલો તમારો બાઈક લઈ લો અરે સાહેબ પણ ઈ તો નીકળી આવે એના કાગળે પૂરો હતો સમાજ નું સાહેબ તમારા કાગળે પૂરા નથી પણ સાહેબ કાલ હું લઈને આવું કાલ હું લઈને આવું કાલ કોમ જ ના ટાઈમ બાઈક ઉપર ચાલો સાહેબ લેજો રડજો ચાલો હું આવું. હા તમે આજે મુજબ બેવ તમે ઉડો જ નાખી દે સાહેબ હું હેડતો આવું સાહેબ કાલ કાગળ લઈને આવું તમે હેડો. માં દાળ જ નાખે આ જેડો છે બાવા હાથમાં બસ સાહેબ રહેવા દો કે હા થોડા દાળ છોડી દાવારા દાજો આ મારો બનાસકોઠો આ